નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીની અંદર પાઠ નંબર 3 જે જુમો ભિસ્તી છે એ પાઠનું આજે આગળ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે જુમો ભિસ્તી પાઠની અંદર પાઠના લેખક વિશે, એના સાહિત્ય પ્રકાર વિશે અને પાઠની સમજૂતી વિશે થોડીક માહિતી મેળવેલી હતી. હવે એ પાઠને આપણે આગળ લઈએ, પરંતુ એની પહેલાં થોડીક બાબતો છે એ રિપીટ કરી લઈએ જેથી તમને પાછી એ વસ્તુઓ યાદ આવી જાય. તો કે સૌ પ્રથમ પાઠનું લેખકનું નામ શું છે? તો કે ગૌરીશંકર ગોવર્ધરામ જોશી. તેમનું ઉપનામ શું છે? તો ધૂમકેતુ. તે ઉપરાંત જુમો ભિસ્તી પાઠનો જે સાહિત્ય પ્રકાર છે એ કયો છે? તો બોધ કથા. વિદ્યાર્થી મિત્રો, આ બોધ કથાની અંદર આપણને જીવનની અંદર ઘણી બધી બાબતો છે એ શીખવા મળી કે ભાઈ વ્યક્તિ જ્યારે અમીર હોય ત્યારે તેને ઘણા બધા મિત્ર હોય છે, પરંતુ જેવી એની પરિસ્થિતિ બદલાય છે એટલે તરત જ એ બધા જ વ્યક્તિઓ એનો સાથ છોડી અને ચાલ્યા જાય છે. આ પાઠની અંદર પણ એવું જ થાય છે કે જુમો ભિસ્તી છે એના ઘણા બધા મિત્રો હતા એ જ્યારે ખૂબ અમીર હતો ત્યારે, પરંતુ જેવો એ ગરીબ થાય છે એટલે એ બધા જ મિત્રો એનો સાથ છોડી દે છે. માત્ર એક એનો મિત્ર એમની સાથે રહે છે, જે છે વેણુ. અને માનવ અને પશુ વચ્ચેની જે મિત્રતા છે, જે પ્રેમ છે, જે એકબીજા પ્રત્યેની જે લાગણીઓ છે એ બાબત આ પાઠની અંદર ધૂમકેતુએ સરસ રીતે રજૂઆત કરેલી છે. તો એ બાબતને આપણે આગળ ભણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે એવું જોયેલું હતું કે ભાઈ જુમો પોતાના મિત્રને અથવા તો પોતાના દોસ્તને બચાવવા માટે જે રસ્તા ઉપર ફરવા નીકળેલા જે બે શોખીન યુવાનો છે એમને પોતાના મિત્રની મદદ કરવા માટે બોલાવે છે, પરંતુ એ યુવાનો એને ના પાડી દે છે અને કહે છે કે જા ભાઈ ઝડપથી દોડ અને ફાટકવાળાને ઘરે જા અને મદદ માગ એની પાસેથી. એટલે છેલ્લે જુમો ફાટકવાળાની ઘરે મદદ માગવા માટે જાય છે. અને ને આપણે જોયું કે ફાટકની આજુબાજુ કોઈ જ માણસ કે નાનું બાળક દેખાતું નથી, એટલા માટે એ એના ઘરનો દરવાજો ખખડાવે છે અને અંદરથી ઘંટીનો અવાજ આવતો હોવાને કારણે કોઈ વસ્તુ છે એ સમજાતી નહોતી અથવા તો સંભળાતી નહોતી. એ અવાજ ન સંભળાતો હોવાને કારણે જુમો જોડદારની એક પાટું છે એ દરવાજા ઉપર માળે છે. મિત્રો, આપણે છેલ્લે ન્યા સુધી જોયેલું છે, હવે ન્યાથી આપણે આગળ અભ્યાસ કરીએ. જેવું જુમાએ દરવાજા ઉપર એક પાટું માર્યું એટલે તરત જ ઘરમાંથી અવાજ સંભળાણો. એ કોણ? મતલબ કે એ કહે છે કે ભાઈ તમે કોણ છો? એ ચાલો ભાઈ બહેન સિગ્નલ ફેરવો, મારું જનાવર કચરાઈ જશે. ચાલો એ તરત જ કહે છે કે એ ચાલો ભાઈ બહેન, મતલબ કે જુમાને ખબર નથી ઘરના દરવાજાની અંદર કોણ છે, ભાઈ છે કે બહેન છે. એટલે ન ખબર હોવાને કારણે એમ કહે છે કે ભાઈ કે બહેન તમે જે હોય તે, જે ટ્રેન આવવાની છે એનો જે સિગ્નલ મળી રહ્યો છે એ સિગ્નલને તમે ફેરવી નાખો, કારણ કે અત્યારે મારું જનાવર મતલબ કે મારો પાડો અહીંયા કચરાઈ જશે જો તમે સિગ્નલ નહીં ફેરવો તો. ઘરે કોઈ ભાઈ માણસ નથી, બસ આટલા બેદરકારી જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી. જો ઘરમાંથી એક અવાજ સંભળાણો કે ભાઈ ઘરની અંદર કોઈ ભાઈ માણસ મતલબ કે કોઈ પુરુષ કે કોઈ માણસ ઘરની અંદર છે નહીં, બેદરકારી મતલબ કે કોઈ પણ જાતની તકેદારી દાખવ્યા વિના આવી બેદરકારી ભરેલો જવાબ આપી અને એ પાછો જેવો ઘંટીનો અવાજ સંભળાતો હતો એવો અવાજ ચાલુ થઈ ગયો. દોડો દોડો મારું જનાવર કપાય છે. જો જુમો તો આમ તેમ ફાફા મારે છે, દોડે છે અને કહે છે ઝડપથી દોડો મારું જનાવર મારો પાડો અત્યારે કે ત્યાં કપાઈ રહ્યો છે. જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી, પણ એના કંકસ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી. જુમાએ આકાશ તરફ જોયું.
જો જુમ્મો પોતાના શરીરની અંદર જેટલું બળ એટલે શક્તિ કે છે, જુમાના શરીરની અંદર જેટલી પણ શક્તિ રહેલી હતી એ તમામ શક્તિ લગાવી ચીસ એટલે રાડ જોરદારની બૂમ અથવા તો રાડ પાડે છે અને એના કંકસ મતલબ કે જ્યારે તમે વહેલી સવારે કોઈ વસ્તુઓ જોરદાર અવાજ દઈને બોલો ને તો પડઘા સંભળાય, વારંવાર એને એ શબ્દ રિપીટ થાય એવું સંભળાયા કરે. એટલે કહે છે જુમ્મો જેટલું બળ કરીને ચીસ પાડે છે એનાને એના પડઘા વારંવાર સંભળાવા સિવાય પાછી જેવી શાંતિ ત્યાં જોવા મળતી હતી તેવી જ શાંતિ પાછી છવાઈ ગઈ. ત્યારે જુમ્મો આકાશ તરફ જુએ છે, છેલ્લો તારો આથમતો હતો. જેવું એને આકાશ તરફ નજર કરીને જોયું તો આકાશની અંદર માત્ર એક તારો દેખાતો હતો ને એ તારો પણ આથમી રહ્યો હતો, મતલબ કે ધીમે ધીમે અંજવાળું થઈ રહ્યું હતું. એમ અંજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું. જો શિયાળાની અંદર આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ મિત્રો કે વહેલી સવારે જેમ જેમ દિવસ ઉગતો જાય ને એમ અંજવાળું થવાની જગ્યાએ ઘેરું અંધારું થતું લાગે, ધુમ્મસ ચારે તરફ આજુબાજુમાં કોણ છે એ આપણે જોઈ ન શકીએ એટલી ધુમ્મસ પથરાતી હોય છે. એટલે કહે છે કે ભાઈ અંજવાળું થવાની જગ્યાએ ધીમે ધીમે ચારેય દિશાની અંદર એ કે ધુમ્મસ છે એ પથરાવા લાગે છે. ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો. તદ્દન એટલે સાવ, કહે છે કે ભાઈ ગાડીનો જે અવાજ છે એ સાવ નજીક જ હોય અને જે રીતે એનો અવાજ સંભળાતો હોય એવો અવાજ નજીકથી આવી રહ્યો હતો. તેણે પોતાની લાકડી ફેંકી દીધી. પછી જુમ્મો છે જેણે પોતાના હાથની અંદર જે લાકડી પકડેલી હતી એ પોતાના મિત્રને બચાવવા માટે થઈ અને એ લાકડી પોતાનાથી દૂર ફેંકી દે છે. યા પર્વતદિગાર તેણે મોટેથી બૂમ પાડી. એ જોરદારની એક બૂમ પાડે છે, અવાજ પાડે છે કે ભાઈ યા પર્વતદિગાર મતલબ કે હે ઈશ્વર એવી જોરદારની તે બૂમ લગાવે છે. એટલું બોલીને જુમ્મો એકદમ દોડ્યો. વ્યર્થ મહેનત પછી વેણું થાકીને હાંફતો પડ્યો હતો. જો જુમ્મો છે એ માત્ર હે ઈશ્વર એટલું બોલે છે અને જોરથી દોડવા લાગે છે. એ જેવો દોડીને વેણું પાસે પહોંચે છે વ્યર્થ એટલે નકામું. કહે છે કે ભાઈ વેણું પોતાના પગ કાઢવા માટે અત્યાર સુધી જે નકામા પ્રયત્ન કર્યો હતો, કારણ કે એ પગ એટલો એની અંદર ઊંડો ને ઊંડો જતો હતો બહાર આવતો નહોતો, એટલે વ્યર્થ બધા પ્રયત્ન હતા. એ નકામા પ્રયત્ન કરી અને અંતે એ કહે છે કે એ વેણું અથવા તો એ પાડો થાકી ગયો હતો ને થાકેલો હોવાને કારણે એ હાંફતો હતો. તેની ગોદમાં તે ભરાઈ બેઠો. વેણુએ તેને શાંત રીતે ખંજવાડતા કહ્યું. જો એ તરત જ એની ગોદની અંદર જઈ જુમ્મો છે એ વેણુની ગોદમાં જઈ અને ભરાઈ જાય છે, બેસી જાય છે અને એ વેણુને શાંત પાડવાનો પ્રયત્ન કરતો હતો. ધીમે ધીમે એના ઉપર હાથ ખંજવાડતો હતો ને પોતાના મિત્રને કહેવા માંગતો હતો કે તું જરાય બીમાં જરાય ડરતો નહીં, હું તારી સાથે જ છું. એમ દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ હો, અને એમ કહી જુમ્મો છેક તેના પગ પાસે દોડ્યો. જો પોતાના મિત્રને પોતાના પાડાને હિંમત આપતો હતો એ કહે છે કે ભાઈ મારા દોસ્ત મારા વેણુ આપણે બે હંમેશના માટે સાથે છીએ, તું આ પરિસ્થિતિમાં જરાય ડરતો નહીં જરાય બીતો નહીં હો, એ કે હું તારી સાથે જ છું. એટલું બોલતાની સાથે જુમ્મો તરત જ વેણુના જ્યાં પગ હતા ત્યાં સાવ એની નજીક દોડી ગયો. દર પડે ટ્રેનના ધબકારા વધ્યા, સિસોટીઓ પર સિસોટી થઈ, જોશબંધ ફરતા પૈડાઓ સંભળાયા. જો દર પડે એટલે દર સેકન્ડે જે ટ્રેન આવતી હોય અને ટ્રેનનો અવાજ જેમ જેમ નજીક આવતો જાય ને એમ આપણા હૃદયના ધબકારા સતત વધતા જાય. એટલે કે છે જેમ જેમ દર પડે ટ્રેન નજીક આવતી છે એમ ધીમે ધીમે તેમના હૃદયના ધબકારા પણ એટલી જ જોરથી વધવા લાગ્યા.
જો કોઈ જગ્યાએ જ્યાં ફાટક હોય એટલે તરત જ એ લોકો ટ્રેનવાળા વારંવાર સિસોટીઓના અવાજ કરે છે, જેથી કરી કોઈ જનાવર અથવા તો બીજો કોઈ વ્યક્તિ ત્યાં આજુબાજુની અંદર ટ્રેનની પટરી ઉપર હોય તો દૂર થઈ શકે, એ લોકોને સિગ્નલ મળે કે ભાઈ આ પટરી ઉપરથી કોઈ ટ્રેન આવવાની છે. એટલે કે જે વારંવાર સિસોટીઓ ઉપર સિસોટીઓ છે એ કે સંભળાવા લાગે છે. જોશબંધ મતલબ કે ઝડપથી જે ટ્રેન ચાલતી હોય ને એના પૈડાનો જે અવાજ સંભળાતો હોય એવા પૈડાઓનો અવાજ છે એ કે સંભળાવા લાગ્યો. જુમો વેણુને ભેટી પડ્યો. જો હવે જુમો છે એ એકદમ હતાશ થઈ ગયો છે, એકદમ નિરાશ થઈ ગયો છે. એને માની લીધું કે હું મારા મિત્રને હવે બચાવી શકું એમ નથી. જો મારો મિત્ર ન બચી શકે એમ હોય તો હું પણ તેની સાથે મોતને વહાલું કરીશ એમ માની અને એ પોતાના મિત્ર, પોતાના વેણુ, પોતાના પાડાને ઘોડે લાગી ભેટી અને પોતે પણ એ પટરી ઉપર બેસી જાય છે. પણ જેવી ગાડી છેક પાસે આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઉચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પોતાનાથી દૂર ફેંકી દીધો. જો મિત્રો ખાસ જુઓ, એ જાનવરને પણ એટલી ખબર પડે છે કે કયા સમયે શું કરવું. એટલે જેવી ટ્રેન સાવ નજીક આવી અને હજી તો જુમો બેભાન થાય એવી પરિસ્થિતિ બને એ પહેલાં જ વેણુ છે એ પોતાના માથા વડે આ જુમાને ઉચકી અને ટ્રેનના પાટાથી ક્યાંક દૂર છે એ આમ એકસાથે ફેંકી દે છે, અને જેથી એ પોતાના શેઠને બચાવી શકે એમ. વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ. જો હવે એ પોતાના મિત્રને તો બચાવી લે છે, પરંતુ એનો પગ રેલવેના પાટામાંથી બહાર ન નીકળેલો હોવાને કારણે એના ઉપરથી આખી ટ્રેન પસાર થઈ અને ચાલી ગઈ. તેના ધગધગતા લોહીના પ્રવાહ, એના ઉપરથી આખી ટ્રેન કેમ પસાર થઈ અને ચાલી ગઈ એટલે તરત જ તેના ધગધગતા લોહીના પ્રવાહથી જુમાનું કેડિયું ભીંજાઈ ગયું. જો જ્યારે કોઈ વસ્તુઓ સાથે, કોઈ માણસનું શરીર કોઈ વસ્તુઓ સાથે ઘસાય છે ને એટલે તરત જ એમાંથી એવો પ્રવાહ ઉડે છે. એટલે કહે છે કે જેવી ટ્રેનના પાટા છે એ વેણુના શરીર સાથે ઘસાણા એટલે લોઢું હોવાને કારણે એ બધું ગરમ થયું અને એના લોહીનો પ્રવાહ ચારેય દિશાઓની અંદર કે ઉડવા લાગ્યો અને એમાંના ઘણા બધા છાંટા જુમાએ જે કેળિયું ગામડાની અંદર કસવાળું કેળિયું પહેરે, બરાબર, જે સામે સામે દોરી બાંધી શકાય એ કેળિયું પહેરેલું હતું અને એ આખું લોહીના પ્રવાહથી ભીંજાઈ ગયું, મતલબ કે એના ઉપર લોહીના છાંટાઓ પડ્યા. તેને કળ વળી અને બેઠો થયો ત્યારે લોહીના ખાબુચિયામાં ઢકાયેલા થોડા છૂટા છવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુને કાંઈ પણ નામું નિશાન રહ્યું ન હતું. જોઈએ છે કળ વળવી, જ્યારે તમે કોઈ વસ્તુ સાથે આમ અથડાવ છો ને, દૂર ફેંકાઈ જાઓ છો ને, અથવા તો નોર્મલ એવી મિત્રો ખાલી તમે બેઠા હોય અને તમારા હાથની કોણી કોઈ જગ્યાએ અડે છે ને, ત્યાં વાગે છે તમને, તો બે ત્રણ મિનિટ પછી તમને એમ કહે છે હાશ હવે કળ વળી, મતલબ કે હવે ખબર પડી કે બધું બરાબર થયું. એમ થોડાક સમય પછી જ્યારે કળ વળવી એટલે ભાનમાં આવ્યો ત્યારે એ જુમો ઉઠીને જુએ છે તો પોતાનો જે મિત્ર હતો એ મિત્રની જગ્યાએ ચારેય તરફ લોહીના ખાબોચિયા ભરાયેલા હતા ને ખાબોચિયાની અંદર છૂટા છવાયા પોતાના મિત્ર, પોતાના દોસ્ત, પોતાના ભાઈ વેણુના જે નાના નાના જે શરીરના કટકાઓ હતા એના સિવાય બીજી કોઈ પણ વસ્તુઓનું નામું નિશાન ત્યાં રહ્યું નહોતું. મતલબ કે પોતાના મિત્ર ક્યાંય એને દેખાતો નહોતો એના નાના નાના ભાગ સિવાય. હજી પણ હંમેશા જુમો સવારમાં જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે. એમ કે છે હજી અત્યારે પણ હંમેશના માટે જુમો એ રસ્તા ઉપર એકલો. એકલો શું કામ એને? તો કે હવે એનો મિત્ર એની સાથે નથી એટલા માટે તે એકલો અશાંત, મતલબ કે આ બધી વસ્તુઓથી એને કોઈ પણ જાતનો એમાં રસ ન હોય એવી અશાંતિથી એ ચાલ્યો આવે છે અને
એના હાથની અંદર એ પોતે ફૂલ રાખે છે એવું દેખાય છે, અને અને એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે. જો પોતાનું મિત્રનું રેલવેના પાટાની અંદર કપાઈને મૃત્યુ થઈ જાય છે, એટલા માટે એ જે જગ્યાએ એવી ઘટના બને છે ત્યાં એક એનો માનીતો મતલબ કે એને ગમતો એવો એક પથ્થર છે, એ પથ્થર ઉપર જઈ અને વેણું ફૂલ ઝૂમો છે એના ઉપર જઈ અને ફૂલ ચડાવે છે, અને એ પથ્થરને પોતે વેણું માની ને ત્રણ વખત જોરથી વેણું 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 એવી બૂમ પાડી અને પાછો પોતાના ઘર તરફ ચાલ્યો આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીં પૂર્ણ થાય છે. આ પાઠની અંદર જે જે વસ્તુઓ મહત્વની છે, જે પ્રશ્નો છે, જે સ્વાધ્યાયની અંદર તમને આપવામાં આવે છે, હોમવર્કની અંદર આપવામાં આવે છે, વારંવાર મિત્રો આ પ્રશ્નોનું રિવિઝન કરતા રહેજો, જેથી કરી અને જ્યારે પણ આપણે મળીએ એક્ઝામની અંદર કે જ્યારે મળીએ છીએ ત્યારે આ બાબતો વિશે આપણને કોઈ પ્રશ્ન ન રહે.